શિયાળાની કડકડતી ઠંડીમાં જો બાળકોને આવા ગરમા ગરમ ભૂંગળા બટેકા મળી જાય તો બાળકો તો ખુશ ખુશ થઈ જાય. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ લારી પર મળે તેવા ભૂંગળા બટેકાની રેસીપી. આજે હું તમને લારી પર મળે તેવા કલર અને તેવા જ ચટપટા ટેસ્ટ સાથે ભૂંગળા બટેકા બનાવતા શીખવાડીશ, જે માત્ર 10 જ મિનિટમાં બની જશે અને તેને તમે બાળકોની ફરમાઈશ પર સાંજની નાની મોટી ભૂખમાં કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સૌપ્રથમ ભૂંગળા બટેકા બનાવવા માટે મેં આ 500 ગ્રામ બટેકા લીધા છે, જેને ધોઈ લીધા છે. હવે તેની અંદર આપણે 1 ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું. અને તેની સાથે આપણે 1 ચમચી જેવું મીઠું એડ કરી દેવાનું છે. હવે કુકર બંધ કરી 5 થી 6 વિસલ કરી લેવાની છે ગેસ ઉપર. ગેસ ચાલુ કરી અને 5 થી 6 વિસલ કરી લઈશું. પછી કુકરને ઠંડુ કરી અને બટેકાને એકદમ ઠંડા કરી લેવાના છે. હવે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર મેં 20 થી 25 કળી લસણ લીધું છે. 100 ગ્રામ જેવું છે. 2 ગાંઠા લસણના આવે એ મેં લીધા છે. તેની અંદર અડધી ચમચી જેવું મીઠું એડ કરવાનું છે. તેની સાથે 2 ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરી દઈશું આપણે. આની અંદર તમારે કાશ્મીરી મરચાંનો જ ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ, જેથી આપણા ભૂંગળા બટેકાનો કલર ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી જીરું અને થોડીક હિંગ એડ કરી દઈશું. અડધા ગ્લાસથી થોડું ઓછું પાણી અંદર એડ કરવાનું છે. અને મિક્સચર જાર બંધ કરી એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું આપણે. આ રીતની પેસ્ટ આપણે તૈયાર કરવાની છે. એકદમ ફાઇન પેસ્ટ કરી લઈશું. હવે મેં બટેકાને એકદમ ઠંડા કરી તેની સ્કીન નીકાળી લીધી છે અને એકદમ મોટા મોટા ટુકડા કરી લેવાના છે આપણે. હવે તેની સાથે જે આ માર્કેટમાં તૈયાર ભૂંગળા બટેકાના ભૂંગળા મળે છે તે મેં 150 ગ્રામ જેવા લીધા છે. એક બાજુમાં મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ભૂંગળાને તળી લેવાના છે. તેલ એકદમ ગરમ થઈ જાય પછી આપણે ગેસને એકદમ સ્લો કરી દેવાનો છે. પછી આપણે ભૂંગળાને તળી લઈશું. આ રીતે આપણે થોડા થોડા ભૂંગળા મૂકી અને તળી લેવાના છે. આ રીતે આપણે બીજા ભૂંગળાને પણ તળી લઈશું. ભૂંગળા આપણા તળાઈ ગયા છે, તેને નીકાળી લઈશું. તે જ રીતે મેં બધા જ ભૂંગળા તળી અને રેડી કરી લીધા છે. તો આપણા ભૂંગળા તળાઈને રેડી છે. તેની સાથે ખાવા માટે આપણે ચટપટા અને તીખા બટેકા પણ બનાવી લઈશું. તો એક પેનની અંદર મેં 2 ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી જેવું જીરું એડ કરવાનું છે. જીરું આપણું સંતળાઈ ગયું છે. તો તેની સાથે મેં અડધી ચમચી જેવી હિંગ એડ કરી છે. બટેકાની કોઈ બી રેસીપી બનાવતા હોય તો હિંગ ચોક્કસથી એડ કરવાની, જેથી આપણને ગેસ બિલકુલ પણ ન થાય. હિંગ પણ આપણી સંતળાઈ ગઈ છે. તો હવે આપણે જે લસણની પેસ્ટ બનાવીને રાખી છે તે અંદર એડ કરી દઈશું. આ સ્ટેજ ઉપર આપણે ગેસને એકદમ સ્લો કરી દેવાનો છે, નહીંતર આપણી લસણની પેસ્ટનો કલર ચેન્જ થઈ જશે ફ્રેન્ડ્સ. અને ધીમા ગેસે આપણે લસણની પેસ્ટને એકદમ સરસ સાંતળી લેવાની છે. જો તમારો ગેસ ફાસ્ટ હશે તો આપણા લસણની પેસ્ટનો કલર ચેન્જ થઈ જશે અને આપણા કાશ્મીરી મરચાંનો પણ કલર ચેન્જ થઈ જશે. તો તમારે ગેસને આ સ્ટેજ ઉપર એકદમ સ્લો રાખવાનો છે અને ધીમા ગેસે આપણે લસણની પેસ્ટને એકદમ સરસ સાંતળી લેવાની છે, જેથી લસણની બધી જ કચાશ દૂર થઈ જાય. હવે આપણે ઢાંકી અને 5 મિનિટ સુધી સંતળાવા દઈશું પેસ્ટને અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો આપણી લસણની પેસ્ટમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે અને આપણી લસણની પેસ્ટ એકદમ સરસ સંતળાઈ ગઈ છે.
હવે તેની અંદર અડધો ગ્લાસ જેવું પાણી એડ કરવાનું છે. તેને હલાવી અને થોડીવાર થવા દઈશું. હવે તેની અંદર આપણે કાશ્મીરી મરચું 2 ચમચી જેવું એડ કરીશું. જો તમારી ઘરની અંદર તીખાશ વધારે ખવાતી હોય તો તમે 1 ચમચી તીખું મરચું પણ એડ કરી શકો છો. 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી મીઠું એડ કરીશું. આપણે બટેકા બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે અને પેસ્ટમાં પણ થોડું મીઠું એડ કર્યું છે, તો તમારે એ માપથી મીઠું એડ કરવાનું છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી પાછી આપણે પેસ્ટને સાંતળી લઈશું. હવે તેની અંદર આપણે બાફીને રાખેલા બટેકા એડ કરી દઈશું. હળવા હાથે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. એક લીંબુનો રસ પણ નીચોવી દઈશું, જેથી આપણા ભૂંગળા બટેકાનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો આવે. હવે તેની અંદર થોડા લીલા ધાણા એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું એકવાર. એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે, જેથી આપણા બટેકા તૂટી ના જાય. આ રીતે તેલ છૂટું પડવું જોઈએ. તો આપણા સરસ મજાના ભૂંગળા બટેકા બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આપણા ભૂંગળા પણ રેડી છે અને આપણા સરસ ચટપટા લસણિયા બટેકા પણ રેડી છે. તો તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, જેથી આગળ પણ હું તમારી માટે આટલી જ સરસ મજાની નવી રેસીપી લાવવાની છું. તો તમે પણ મારી આ રીતથી ભૂંગળા બટેકા બનાવી અને તમારા બાળકોને ચોક્કસથી સરપ્રાઈઝ આપજો ફ્રેન્ડ્સ. તો લાગે છે ને એકદમ લારી પર મળે તેવા આપણા ભૂંગળા બટેકા. મેં તેને ઉપરથી મસાલા સિંગ અને સેવ સાથે સર્વ કર્યા છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.